એના ખેતરમાં ચાલ લઈ આવો મારા ખેતરમાં ચાલ જો લઈ આવો છે ને આટલીના ખેતરમાં ખરાબ બપોરે જઈને લઈ આવો લાઈન બોધીને મૂકી દઉં જો આ તમારે આવું હા નહીં કોઈ હદ નહીં ઘેર ખરાબ લઈ આવો ચાર જ લઈ આવો આજ તો બધી ચાલ લઈ આવો આ કેટલી વર્ગી ગઈ મને તો બરે ખેતરમાં ચાલ લેવી સાચું બધું વાટી જજો કેટલું બધું વાટી દીધું અમારું વાટવાનું ભેગું વાળી છે બોલા હા હે આ તમારા માટે સહી બોલો હેલો ના રે ના એવાનું હોય યુઝ કરી રહ્યા છે હોય આઈ બધું બધાય કરવું છે આ જોબુડાની હાલત જેમ થઈ ગઈ જોજો અમાર તો આ ચાર વાટવી તો ને વરસાદને પગે પહેરી જાય છે ચાર લઈ તો રેતી આવશે શું વાટું હું છું ચલો સીધું વાટું હું તો પોની ભરાઈ રહ્યું છું આ તો ચારના અંગા તો આ ટોલ ખેંચી તો માટી આવે અહીંયા અરે રે કોણ જો સીધું વાટું પછી થોડી ઉપર વાટી જઈએ થોડી ચાર થોડું વાટું ચાર પછી જવું લેવા પેલા દાડે તો બધી સાફ પૂરી કરી નાખી હતી મારી ચાર મારે વાંચવાનું છે ને બધી ચાર જોઈજો કે ઓમ પડી જઈશું પેલા દાડે તો લોહી પી જઈ આજ તો મારે આવું નહીં આજ તો ઝઘડો કરે તો દાંતે રહી મોટું જ વાટી દેવું ની જીવત ખેંચી દેવી પેલા સોમાભાઈ હોમાઈ બેહી રહેશી મને ખબર પડતી નહીં કે બહુ ચાલ લે આપણે હોમાઈ બે સોમાભાઈ આગળ બેજો શરમ જ નહીં આવતી મને એ હે ને અમારે પેલા પાના જેવા છે કોઈ ખબર પડે ને મને વાંચવા બેસી જશે હા તો બધું ખેતર જ પૂરું કરી દેવું મારે જ મારે ચાર વાગવાની બધી બાકી એ આવે તો બધી લાગે છે શેઠો વાટી દઉં પૈ જવું બહુ બે છૂટે આવે હો હા ઝઘડો કરશી હા બહુ છૂટે સી હવે વાટવી નહીં પેલે સેટાજી બે મારા તો બોલો તો આજ તો આવી બનાવતી મને ઝઘડો કરી જ દેવો છે પૂરો આવો તો બધી તમે વાટી નહીં આજ મારે તમે જોવા ઉપર કે અમે ખેતરમાં બધું વાટ્યા બિયારણ કેટલું થઈ જાય પણ આ વાટીએ છીએ ને આપણે બધું સાફ એ નહીં આ બિયારણ થઈ જાય તો મારા ડોહા બેન ને દેના દમ લેહી જાય આ પેલી જો આપણે સીધો વાઢો છે ને અકો દેખાય તો સા આ પૂનમ સા ઓય બેઠી ના અહીંયા ભાડી હા જાવ સર તો ઝઘડો કરો તમે જો તમે તો અરે અમારે કોઈ સાર કોણ લઈ જાય છે મારા તાણ મારી રોજ સાર હું જોઉં છું આપણા રોજ એક પારી વાડી જતી રસ્તો કરવાનું આરે ના એ આપણા પેલા ચોટન નાખવાની ને સેટે હી તો આપણી ભેંસ દૂધની નાખવાની આ બધું તો ખાઈ જાય આ નકરો માં કદરું બધરું છે ને ત્યાં વરસાદ રહેતો નહીં ને આ વરસાદ શીખર બીજું બધું જવા દે પેલી સાર લેશે અડજોઈ કર અરે એડો આજો પેલી ચાર લેશે બાપા એ પૂનમ આ શું કરે છે દેખાતી નહીં તારે ચાર લઉં છું ખબર નહીં પડતી દેખાતી નહીં તારે પટાવા સેઠા મારા વાડા મંડી પડે તારો સેતર તો પેલો સેઠો સરવાજા આ બધી કેવી છે આ હારી વાટી આ છોટો બા ખબર ચંપા માં તમે મોટી માં છો તો સેઠો અમાર માં આવું નહીં એટલે તઈ મોલ ના કરો અમાર નહીં પણ તમે જો અમાર આપનો આવે તમાર પેણા ઉદીસ અરે ભાગ તાર બાગમાં તમાર વાડ્યો નહીં તાર હાહુ ક્યાં ગયો છે અમાર બાપોની શા પાટી યાત્રા કરવા આ હું રોજ જોઉં છું મારા ચાર કોણ લઈ જા તરાસ ખાવા પડી કે તમે જ રોજ તમાર ખેતરમાં ક્યાં નહીં લઈ જાય હું ચાર લઈ જાઉં જમ ના લઈ જાઉં નહીં હારું કર્યું તો હું જોવા આવી ના જોવા આવ્યો તો આ શેઠ સુધી મારા ખેતર સુધી કેવું વાટી છો આ તમાર ખેતરમાં આ બાજુ કોઈ છે હું વાડવાની છું તમે મને કે ના તમારા ખેતરના સારબાર લેતા જ નહીં જો તમે ચાલુ પારી જો આ તમારી મમ્મી ચાલુ પારી મે કોઈ બોલે અહીંયા તમે મારું બધું સાફ વાટી લીધું છે પાહે ચાલુ પાડું કરો છો કે આ જો આ મુકા ભામી ચાર ના લીવાનો તું ઓનામાં મોગરા બનાવવા નહીં ઓ મોગરા બનાવવાના છે આ તો અમારામાં આવે છે તમારામાં આવો હતી આ વાડી તારા હોશિયારી મારે તો જ્યાં પણ આ રોજ ચા સોરી રાત સોરી કરો કામારે શું કા તોરાને કયો ઘાસ ખવરાવા ને એના મુંડા બોલે કે જાવ અહીં મને દના જો હાથ ઉપડી જશે તમારે હાથ જ છો બંધ થઈ જા મારને હોંડા મારે નેના મુંડા બોલે ની તાર હાહુ ચાડે હું આવું તારી હાહુ જોડે બોલે ના મુજે કોને મીવાઉ છું નેના સની મીવાતી મુંડા ચપ બોલવા તાર હેતામાં જાજે બોલ જજે યા તારા શું હલકા મેરા કાને ખરાલ કી તો હલકી હોતે તો જાય ને ખેતરમાં ના ને ના જો કઈ જોય ના લાય ઉપાડી છે ચોથી ઉપાડી લાયા હી
મારી તો હારી છે લાલીએથી ઉપાડીને મને તું મર્યાદા બની તો બોલ બોલ કરીને મારી બહુ તો હારી છે સંસ્કારી છે એને તો ખબર નહીં કરતી મારા ઘરે નથી ઘરે આપણા સોમાબા હોમાં તો કોઈનું ઓઠાય છે આવી મર્યાદા વાળી તમારી બહુ જો સોમા પાછળ ની ગતારા એ તો સોમાબા કેને જતા રે આવ પેલા બે હોમાં નહીં દેખાતું એ તો સોમા સોમાબા તાણ ના ના જો બે આઈ ગયા તા હેતરમાં જજો ઓજ વાડવાની શું ના ભાઈ ના આય તમે પેસમરો નહીં મોટું શું એ કોઈ બોલતા ને તે ટોપા કાલ હે ને? તો કાવ ઓ ભર. ટોકા જો ને ટોકા તારે જોવાના જોયા હોય તો તારે મોટા કશું નહીં હું ડોહો બેકા હું લાવશું મેલું છું મારા હારણ તમાર કહો કરે મોય ભાને તો હું ના જો બૈરા ના પર ભાને મોકલી એ આ તો કોઈને બધા પોક્ષે નહીં પો હે એને હાહુ હવે આટલા પગ મેલતી ના મારે તમારે અમે આ તો કાઢી નાખેલી છે કાઢી નાખેલી છે. એને હાહુ નહીં ને આપણે કહીએ ને તો એને હાહુ આજે આપણે ખબર પડી કારી સાર બધી આપણી એને વાડી હાહુ ઘેર નહીં ને કાલ આપણે એને હાહુ કે હું નથી હાજરી તમે લડવા દે તમે બાબા તમારે તમને વળી કોને વળી કોના પર તમે કોને તમને વળી ચમ વળી એમ હર વાડા તેમાં આ એમાં વાઉન માર કે શરમ નહીં રોજ સાર વાડી જવાની આ ડોહા આ ધક્કા મેલો છે મને હા પૂછું અરે લે લે જોલ તો હમણાં રેટી તાતી દઈ દેવું તું કે આ ભાગ ડોહા બધા રોજ ભાગી ટોકા વાડી જાય સાર આપણી બોલો અમે બેહે નહીં તમને એકલા જ બેસો છો આપણે ભેંસો તમે મુઠા સાફ થઈ જઈ છે બોલો આ બધી ડોહા વાઢી આ જો બધો અધિકારી હો તાણા બાપા ના, ના, તારા નહીં બોલો મને પણ ઘેરે તમે હું ખાટલા તોરો કાલા ઇન્સ્પેક્ટર તમારે વેલું આવીને બેસી આ જો બાપા સાફ બધું વાડી કાઢી બધું ના ના ઘરમાં આયે બેસી જાઓ. ગામ દુરાવ છે તું હાગા ખાલી તો પોરાથી ફરી ના અમારું નથી જવાનું અમારે બોલો તો મરી જાવ તું પડી જાય મરી જા ખાવા ઢેરા મોટા ના બોલો બાપા તાઈ પાછી તો બાપા હામ માં હામે હાથ ઉપાડે બોલો મારા તમારે હાથ સી બોલ બોલ કરો છો. આ તમાર ભાઈ નહીં પાછી બે જાતા તારું. આવજો હે અમારા નીચે મને હાથ થોડી ઘણી તમારે મારા હાથ ઉપર હાથ ઉપર તો શરમ નહીં આવતી આયો તે મારવા મને થી શરમ આવી જોવા એ ગોદરા ખા ગોદરા હમણાં પૈસા તાણ મારા તમારું કોલ લેવાની કે મારા સેટ ચાલ નહીં લેવાની કોઈ આ તમે અત્યારે અમે જોઈ તમે અમારી આખી સાત વાઢી નાખી છે એના ભાઈનો બેનો ફોન કરો તમારો રોજ રોજ વાડીના ચાલતું હોય ને કે આલે રાત ખેતર વીકી માં રાત કોકને ચરીએ બોલે વડાઈ દો તમે આ એકલી પાણી જો કે ત્યાંથી મંડી પર ઈવને શરમ ના આવી ઈવના હાથમાં જીવડા પરી ઈવનો ખાવાનો ફોફો પરી જોય ઈવનો ઢોરો ફાટી પરી મને જો વગાડ્યું પેલો ડોહોલો રે ડોહલાનો તો મરી જાય તો રોવીએ ને હું તો બેઠી બેઠી લાડવા ખાઉં તું હા ખા ડોહા તું મર પેલા જો તારા હાથ તું મરીને લાડવા ખાવ આખા ગોમમાં ખવડાવ તું જો એ કોઈ નહીં એ આવું છું તમે જો એ ગોજી ની સલાબાવ એ હા બાપા આવું નતું કરવાનું પેલી કેસ કરશે આપણા ઉપર પણ તા ડોહાનો લગીરે બુદ્ધો નહીં તમારો પેલો કેસ કરશે તો આટલી આ ઉંમરે તો તમારા મારી તો તું નહીં, મને આટલી ઉંમર કોરસ કરવાનું તમારે ના ના આ કદી જિંદગીમાં કોરસ નહીં દો ને અત્યારે પણ માં જેવું બોલી હતી યારી કે આ તેડા કાઢ દઉં મન કે તારા એ બોલતી હતી પણ ખબર હતી મને કે તમે હું આવી ત્યાં તમારે મારો ડોહો બોલાવરા સારે ના લીધી કિમને પાછી આયા ભેંસો ના નહીં. ખવડાવવાનું કાઢી લેવાનો હતો પણ બાપા આવું તો એને કરાય રોજ રોજ આપણી સાર વાટી જાય પણ આપણે ભેંસો કાલ નું તો ખવડાવવાનું. બહુ ચાલે આવું કશું ના ચાલે અને પાછી એ રીતે કેસ ના કરો ને તો હારું છો કેસ એ કરણ તો આમ આટલો તો ભલું નહીં પૂછો. આ તો ગામડાની છે તો કેસ કરે આરામ ભૂલા છે ગરજી થી હમ કેવું અમે એકલી હતી ને આપણે ત્રણ હતા ને તો આપણે ત્રણ ને તો ગોઠતી નથી બોલો આ ડોહા તમે કોઈ નાખી નાખે દાખલ લઈ લો કોઈ દાખલ લઈ લો આપણો વાન દાખેરું તમે નાખ્યું હોય ડોહા તો ફોન માં બેહારે તા કાલથી ડોહા તમારા ખેતરમાં જ વયા બેહી રહેવાનું એરી આપણી બધી સાર વાટી જાય ને આપણે ભેંસો નું તો ખવડાવવાનું વાડા પણ ને વાટતા બાળી જાઉં તે તમે આગળ હેડો નહીં, બાપા પણ આ ચીકુ જો કે આ ચીકુ એક તૂટી નાખે લાગે ચીકુ કેટલા આયા તો હોય આપણે તારા ચીકુ કો સાયું જવું છે એને માટે તો ખાટલો તમને લીયાલું ડોહા મોનમાં બેહી રહેજો મેં તો સારે લીધી નહીં ભેંસો નું ખવડાય બા હવે યાર હું પૂરો નાખ્યું ને એ લસકો વાઢે પોથી યાર ડોહર બેજનો મોટા કરે છે નાના ઓ જો બાપા એને પેલા મોટા કરે છે કાઈ હું તો નહીં બીવા તો કોઈનો બાપ નથી ઈ નહીં પણ હલવા કરે ને બધા જો આજુબાજુ બધાને કે જો સાફતા કરી ઈ કરી કહેતા હતો આ ગોમાં બધું કાપી નાખવાનો હતો ના ના આ બધાને વાપરી કઈ રીના બોલાવશે ના આજુબાજુ વાળાને કે આજુબાજુ કેટલા જોવા ચાલતી એની એની જ છે, જારો હતા ઝઘડા એની જ કરવા આવે છે આપણા જોડો તાણ